કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ધન્યવાદ. નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરીશું. આજનો નિબંધ છે શિયાળાની ગુલાબી સવાર. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઇક કરજો તથા તમારા મિત્રો સુધી શેર પણ કરી શકો છો. ચાલો ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે જોશું નિબંધના મુદ્દાઓ. એમાં પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, બીજો છે પ્રાકૃતિક સૌંદર્ય, ત્યારબાદ છે ગામડાનું દ્રશ્ય, એના પછી છે ખેડૂતો અને ગોવારોની પ્રવૃત્તિઓ, ત્યારબાદ છે શહેરનું દ્રશ્ય અને છઠ્ઠું છેલ્લો મુદ્દો છે ઉપસંહાર. મેં તો આટલા મુદ્દા ઉપરથી આપણે નિબંધ લેખન લખીશું. ચાલો આપણે નિબંધ લેખનની હવે શરૂઆત કરીએ એક પંક્તિથી. ડાળ ઉપર ટાંગેલી, ઠીબુમાં સવાર પીતું, નીલ રંગનું પંખી જોઈ ઝાડ ભૂલિયાનું યાદ. મિત્રો આ પંક્તિ આપણે લખી. આ પંક્તિ કોની છે, લેખકનું નામ પણ આપણે લખીશું, રમેશ પારેખ. ત્યારબાદ આપણે જોઈએ. કોઈ પણ ઋતુની સવાર આહલાદક જ હોય છે, પરંતુ શિયાળાની સવાર તો અપૂર્વ આનંદદાયક હોય છે. શિયાળાની રાતના છેલ્લા પ્રહરના વાતાવરણમાં કાતિલ ઠંડી પ્રસરેલી હોય છે. આખું વાતાવરણ જાણે એક વિરાટ શીતળ ઘરમાં ફેરવાઈ જાય છે. ધીમે ધીમે ભરભાખરું થતા પૂર્વની ક્ષિતિજે રંગોની અદ્ભુત છટા સાથે સૂર્યના કોમળ કિરણો જ્યારે પૃથ્વી પર પથરાય છે ત્યારે સમગ્ર પ્રકૃતિ જાણે હસું હસું થઈ રહે છે. આકાશ સોનેરી રંગે રંગાઈ જાય છે. વાતાવરણમાં હળવે હળવે સ્ફૂર્તિદાયક ઉષ્મા પ્રસરે છે. રાતભર કડકડતી ઠંડીમાં ઠૂઠવાતી રહેલી વનસ્પતિઓમાં નવચેતનનો સંચાર થાય છે. વૃક્ષો જાણે સમાધિમાંથી જાગી ઉઠે છે અને ફૂલવેલીઓ આનંદથી ઝૂમવા લાગે છે. પુષ્પો અને પર્ણો પર પડેલા ઝાકળના બિંદુઓ સૂર્યના પ્રકાશમાં મોતીની જેમ ચળકે છે. માળામાં ભરાઈ રહેલા પક્ષીઓ જાગી ઉઠે છે અને મીઠા ગીતો ગાય ઉગતી પરોઢનું સ્વાગત કરે છે. શિયાળાની રમણીય સવાર સ્ફૂર્તિદાયક અને ઉત્સાહવર્ધક હોય છે. ગામડામાં વહેલી સવારે લોકો પોતપોતાની દૈનિક પ્રવૃત્તિઓ શરૂ કરી દે છે. મહિયારીઓ મહી મથવાની કામગીરીમાં લાગી જાય છે. કમર વલોણા ગાજી ઉઠે છે. દૂધ લ્યો રે દૂધનો પોકાર કરતી રબારણો ઠંડીની પરવા કર્યા વિના શેરીએ ઘૂમે છે. વૃદ્ધોને મોટેરાઓ તાપણાની આસપાસ ગોઠવાઈને અલકમલકની વાતો કરે છે. પ્રભાતિયા અને દુહાના મીઠા સુરોથી ગામડાનું વાતાવરણ જીવંત બની જાય છે. શિયાળાની વહેલી સવારે કેટલાક યુવાનો, બાળકો તેમજ વૃદ્ધો ફરવા અને દોડવા નીકળી પડે છે. જો કેટલાક સૂર્યવંશીઓ સવારની આવી તાજગીને માનવાને બદલે રજાઈ કામડા ઓઢી અને નિરાતે સૂઈ રહે છે. કેટલાક લોકો શિયાળાની સવારે તેલ માલિશ કરાવે છે. વહેલી સવારે કડકડતી ટાઢમાં ખેડૂતો પોતાના બળદોને લઈ અને ખેતરે જાય છે. બળદોની ડોકે બાંધેલા ઘૂઘરાનો મીઠો રણકાર અત્યંત કર્ણપ્રિય લાગે છે. ગુવારો ગાયોના ગણને ચરાવવા માટે નીકળી પડે છે. મંદિરોનો દિવ્ય ઘંટનાદ શ્રદ્ધાળુ લોકોના હૃદયમાં ભક્તિમય સંવેદના જગાવે છે. પરંતુ મોટા શહેરોમાં શિયાળાની સવાર અન્ય ઋતુઓની સવારથી ખાસ જુદી પડતી નથી. વાહન વ્યવહારનો ઘોંઘાટ, જાહેર નળો પર થતો બાલદીઓનો ખડખડાટ અને મિલોના ભૂંગળાઓનો શોર દરેક ઋતુમાં સાંભળવા મળે છે. આમ છતાં શિયાળાની સવાર ગુલાબી ઠંડી શહેરીજનોને પણ નવી તાજગી અને સ્ફૂર્તિનો અનુભવ કરાવે છે. શાળાઓ અને કોલેજોના પર્યટનો શિયાળામાં જ યોજાય છે. વિદ્યાર્થીઓ પર્યટનનો આનંદ માણે છે. શિયાળો એ લગ્નની ખાસ મોસમ ગણાય છે. શિયાળામાં જાત જાતના ફળો અને લીલાછમ શાકભાજી બજારમાં ઠલવાય છે.
શિયાળામાં ગરમ ગરમ પોંક, ઊંધિયું અને જલેબી ખાવાનો ખાસ રિવાજ છે. ઘણા લોકો શિયાળામાં અડદિયા પાક અને જાત જાતના વસાણાનું સેવન કરે છે. આમ શિયાળાની સુંદર સવાર માનવજાતને તાજગી અને સ્ફૂર્તિનો સંદેશ આપે છે. તે મનુષ્યને ઉલ્લાસ અને સ્ફૂર્તિથી ભરી દે છે. મિત્રો, અહીંયા આ આપણો નિબંધ શિયાળાની ગુલાબી સવાર પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ ગમ્યો હશે. કાંઈ પણ પ્રશ્ન હોય કે ગમે તે ટોપિક વિશે તમારો નિબંધ જોતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો જરૂરથી લાઇક કરી દો. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો તથા તમારા મિત્રો સુધી વિડીયોને શેર પણ જરૂરથી કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.